થયું? હું મોટર કારમાં બેહું તો ઉલટી થાય. મોટર કારમાં બેસતો ઉલટી થાય. સિમાય બેસતો બીજા સિમાય? ના. તો શું કામ બે એમાં? હનો બેસતો એમાં એટલે નહીં થાય. લાય 1000 રૂપિયા. સલાહ આપી. હારી હોય લાવો. ડોક્ટર ભેજાવાલા? હા. ડોક્ટર સાહેબ ક્યાં ગયા? ડોક્ટર સાહેબ થોડા કામમાં બીજા રહું તો તમને દાન કરું. ડોક્ટર સાહેબ દર્દી આયો. મોકલ મોકલ. જા ડોક્ટર સાહેબ બોલાવે. એ છોટા સુઈ થયો. ફોનથી પાછી હું ખાટું ખાત તો મન ખંજર આવે. ખાટું ખાત ખંજર આવે. બીજું કાઈ ખાતો ન આવે? ના. તો શું કામ કર? હમનો ખાતો ખાટું. એટલે નહીં આવે ખંજર. લાવ 2000 રૂપિયા. સલાહ આપી. હાય. હાલો. ડોક્ટર ભેજાવાલા? હા. ડોક્ટર સાહેબ આવી ગયા. ડોક્ટર સાહેબ થોડા કામમાં બીજા રહું તો તમને દાન કરું. ડોક્ટર સાહેબ દર્દી આયો. મોકલ મોકલ. જા ડોક્ટર સાહેબ બોલાવે. સુઈ થયો. હું ચક્કરમાં બેહું તો ચક્કર આવે. ચકડોરમાં બેસતો ચક્કર આવે. બીજા સીમાય બેસતો નો આવે. તો શું કામ બે સીમાય હમનો બેસતો એમાં એટલે નહીં આવે. સારું. પૈસા લાવો. સલાહ આપી. તમે લાવો ને. હા. ડોક્ટર સાહેબ આવી ગયા. ડોક્ટર સાહેબ થોડા કામમાં બીજા રહું તો તમને દાન કરું. ડોક્ટર સાહેબ દર્દી આયો. મોકલ મોકલ લૂટી લો. જા ડોક્ટર સાહેબ બોલાવે. સુઈ થયો. હું કાયલામ સાફ ખમનો તો મને કડવું લાગે રે. કરો તપાસ કરવા દો. બીજું સીનું ખાવ તો? ના. તો શું કામ ખાઓ? હમનો ખાતા લને ને યા લાવો 2000. ના. લાવો ને. હા. ડોક્ટર સાહેબ આવી ગયા. ડોક્ટર સાહેબ થોડા કામમાં બીજા રહું તો તમને દાન કરું. ડોક્ટર સાહેબ દર્દી આયો. મોકલ મોકલ. એ આ. જા ડોક્ટર સાહેબ બોલાવે. સુઈ થયો. હું પૈસા ખાવ ને તો મને ઝાડા થઈ જાય. પૈસા ઘરે ઝાડા થઈ જાય. બીજું કઈ ખાતો? ના. તો શું કામ કર? હમનો ખાતો એટલે નહીં ઝાડા થાય. એ આ. લાવો 2000. સારો હું બાથરૂમ જતો આવું. ના ના દેતો જા પેલા. અલ્યા એક બોટલ હતા. ડોક્ટર ભીજ્યાવાલા? ના. ડોક્ટર સાહેબ થોડા કામમાં બીજા રહો તો હું તમને દાન કરું. ડોક્ટર સાહેબ દર્દી આયો. મોકલ મોકલ.
કાલ ફરવા જવાનું રેડી. કેટલા પૈસા આયા? 10,000 રૂપિયા આવી ગયા. તો કાલ ફરવા આવવાનું પાક્કું ને? આ પાકું હાલો. નમસ્તે નમસ્તે નમસ્તે. નમસ્તે.